હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ડુંગળીમાંથી બનતું ચમત્કારી તેલ. આ તેલ વાળમાં નાખવાથી તમારા વાળ એકદમ સ્વચ્છ રહે છે. વાળ તમારા તૂટશે નહીં, સફેદ પણ નહીં થાય. અને ખાસ વાત તો એ છે કે વાળ તમારા ભલે નાના કે લાંબા છે પણ સ્વચ્છ હોવા જરૂરી છે. આ તેલથી તમારા વાળના બધા જ પ્રશ્નો દૂર થઈ જશે. અને ડુંગળી સાથે આપણે 2 સિક્રેટ સામગ્રી ઉમેરીશું, જેથી કરીને તમારા વાળનો જે પણ પ્રોબ્લેમ હશે તે બધો જ દૂર થઈ જશે. તો ચલો મારી સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા આપણે લેશું 2 ડુંગળી. ડુંગળી આવી એકદમ સૂકી હોવી જરૂરી છે. આ રીતના હાથથી દબાવીએ તો દબાવી ના જોઈએ તેવી ડુંગળીની પસંદગી કરવાની છે. તેની છાલ કાઢીશું. ડુંગળી આપણા વાળ માટે શું ફાયદા કરે છે? તો ડુંગળીની અંદર એક સલ્ફર હોય છે. તો આપણે જ્યારે ડુંગળીને સમારીએ છીએ ત્યારે આંખમાં આંસુ આવે છે, એ સલ્ફરના કારણે. એ સલ્ફર આપણા વાળને મજબૂત કરે છે, પતલા વાળને હેલ્ધી કરે છે અને મોટા કરે છે. અને સાથે સાથે સફેદ વાળ તો બિલકુલ નથી થવા દેતા. પહેલા ડુંગળીને કટ કરીશું. તો તમે ગમે તે શેપમાં કટ કરી શકો છો. કટ કરેલી ડુંગળીને મિક્સર જારમાં લઈશું અને તેને પીસી લઈશું. તેમાં બિલકુલ પાણી ઉમેરવાનું નથી. ડુંગળી થોડી દરદરી પીસાઈ ગઈ છે તો તેમાં 3 ચમચી કોપરેલ તેલ ઉમેરીશું. આપણે કોઈ પણ વસ્તુ પીસીએ તો તેમાં પાણીની જરૂર પડે છે, પણ પાણી આપણે નથી ઉમેરવાનું, એટલે 3 ચમચી તેલનો ઉપયોગ કરીશું. ફરી તેને પીસી લેશું. તો તમે જોઈ શકો છો બિલકુલ ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. બીજી સામગ્રી છે એ છે લસણ. તમને એવું થશે કે તેલ બનાવે છે કે કોઈ સબ્જી, પણ ના, તેલ જ બનાવું છું. લસણ છે તે વાળ માટે બહુ જ હેલ્ધી છે, વાળને ખૂબ જ મદદ કરે છે. તો તેને મિક્સર જારમાં લઈશું. ત્રીજી સામગ્રી છે મીઠા લીમડાના પાન. મીઠા લીમડાના પાન વાળનો ગ્રોથ વધારે છે, તો મીઠા લીમડાના પાન જરૂર ઉમેરજો. છેલ્લે 2 ચમચી મેથીનો પાવડર ઉમેરીશું. મેથી ઉમેરવાથી તમારા વાળ એકદમ સિલ્કી થશે અને બરછટ થતા અટકાવશે. તો બધી સામગ્રીની ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈએ. ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તો હવે બનાવીશું તેલ. તો તેલ બનાવવા માટે આપણે લોખંડની કઢાઈ લઈશું. જો તમારી પાસે લોખંડની કઢાઈ ના હોય તો તેની જગ્યાએ એલ્યુમિનિયમ કે સ્ટીલની પણ કઢાઈ લઈ શકો. કઢાઈમાં પેસ્ટને લઈશું. પેસ્ટમાં આપણે મીઠો લીમડાના પાન ઉમેર્યા હતા એટલે કલર એકદમ સરસ ગ્રીન આવ્યો છે. મિક્સર જાર મેં બરાબર સાફ કરી લીધું છે. હવે તેમાં 250 ગ્રામ નાળિયેરનું તેલ લઈશું, જેમાંથી મેં 3 ચમચી તેલ ડુંગળીને પીસતી વખતે તેમાં ઉમેર્યું હતું. 2 ટેબલ સ્પૂન એરંડિયું તેલ ઉમેરીશું. એરંડિયા તેલથી તમારા વાળનો ગ્રોથ વધશે. આપણા વડીલો પણ કહેતા કે એરંડિયા તેલથી વાળનો ગ્રોથ વધે છે. હવે શરૂઆતમાં ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. જેવી આપણી કઢાઈ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. હવે મિશ્રણને સતત હલાવતા રહીશું. વધારે સમય ભલે થાય પણ તેલને ધીરે ધીરે લો ફ્લેમ ઉપર ઉકાળીશું. આ તેલ તમે વાળમાં લગાવશો ને તો કન્ડિશનર લગાવવાનું તો સાવ ભૂલી જ જશો, કારણ કે આ તેલ કન્ડિશનરનું જ કામ કરે છે. આપણા વાળને એકદમ સોફ્ટ રાખે છે. તમે જોઈ શકો છો તેલ ઉકળવા લાગ્યું છે.
તો 25 મિનિટ જેવું મેં તેલને સ્લો ફ્લેમ ઉપર ઉકાળ્યું છે. તો ડુંગળી લસણ લીમડાનો હલકો બ્રાઉન કલર થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કારણ કે હજી કઢાઈ ગરમ છે એટલે હજી થોડો કલર ડાર્ક થઈ જશે. હવે ઠંડુ થવા દઈશું, વચ્ચે વચ્ચે હલાવતા રહીશું એટલે ઠંડુ થઈ જશે. તેલ આપણું ઠંડુ થઈ ગયું છે. ડુંગળી લસણ અને લીમડાના પાનનો કલર પણ ડાર્ક થઈ ગયો છે. તો હવે તેને આપણે ગાળી લઈશું. હવે એક બાઉલ ઉપર મલમલનું કપડું રાખીશું. તેમાં આપણે આ મિશ્રણને ચમચા વડે નાખીશું. કપડાને બધી બાજુથી ભેગું કરીને આ રીતના પ્રેસ કરીશું એટલે તેલ બધું જ બાઉલમાં ગળાઈ જશે. તો તમે જોઈ શકો છો તેલનો કલર કેટલો સરસ આવ્યો છે. સારી રીતના પ્રેસ કરીશું એટલે બધું તેલ ગળાઈ જશે. આ મિશ્રણને ફેંકી ના દેતા. જો તમારી પાસે ટાઈમ હોય તો આમાં દહીં ઉમેરીને તેની પેસ્ટ બનાવીને અઠવાડિયામાં એક વખત વાળમાં લગાવજો. પછી વાળને ધોઈ લેવા, કારણ કે આમાં આપણે સારી એવી ચીજો ઉમેરી છે અને સાથે તેમાં તેલનો ભાગ પણ હોય છે. તો તેલ હજી પૂરું તૈયાર નથી, તેમાં હજી એક હેલ્ધી ચીજ ઉમેરવાની છે. વાળ અને સ્કિન માટે ખાસ ઉપયોગી વિટામિન ઈ કેપ્સ્યુલ. આ કેપ્સ્યુલ તમને દરેક મેડિકલમાં આસાનીથી મળી જશે. 3 કેપ્સ્યુલને કટ કરીને તેલમાં ઉમેરી દેશું. તેલને સારી રીતના મિક્સ કરી દેશું. હવે તેને કાચની બરણીમાં અથવા બોટલમાં ભરી દેશું. આ તેલ મહિના સુધી ખરાબ નહીં થાય. આમાં કોઈ સ્મેલ પણ નહીં આવે. જ્યારે તમે વાળમાં તેલ લગાવો ત્યારે 2 થી 3 કલાક રાખવાનું. ઓવરનાઇટ રાખો તો વધારે સારું. પછી વાળને ધોઈ લેવા. અને હા, ખાસ તમે તેલ વાળમાં લગાવો ત્યારે તેલને એક નાની કટોરીમાં જોઈતા પૂરતું અલગ લઈ લેવાનું. પછી કટોરીને ગરમ પાણી ભરેલા બાઉલમાં રાખવાનું, એટલે તેલ હુંફાળું ગરમ થઈ જશે. પછી તેલથી વાળમાં માલિશ કરવાનું. પછી જોજો તમે તેનું રિઝલ્ટ. જો તમને મારી તેલની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.